હલો મારી વાલી વિદ્યાર્થીની બહેનો, બીજા સત્રમાં લેવાનાર એકમ કસોટી માટે હું ફરી આપને માટે એક માર્ગદર્શક વિડીયો લઈ લીધી છું. કેટલીક વિદ્યાર્થીનીનો પ્રશ્ન હતો કે ટીચર અમે સપ્લિમેન્ટરી કેવી રીતે બનાવ્યું. તો અહીં તમને ખ્યાલ છે કે વોટ્સઅપ પર તમને આ ફોર્મેટ આપવામાં આવ્યું છે અને કહ્યું છે ટીચરે કે આની તમારે 10 કોપી કરાવી દેવી. તમારે આની એક પ્રિન્ટ કઢાવવાની અને પછી તમે એની ઝેરોક્સ કરાવીને કોપી તૈયાર રાખવાની રહેશે. હવે સપ્લિમેન્ટરી કેવી રીતે બનાવીશું. તો આ જે સાઇઝ છે બરાબર, આ 30 બાય 21 સેન્ટીમીટરની સાઇઝ છે. તમે જોઈ શકો છો 30 બાય 21 સેન્ટીમીટરની સાઇઝ છે આ એની પેપરની. અને આથી નાનું હશે તો ચાલશે, પણ આનાથી મોટું પેપર હોવું જોઈએ નહીં. તો મારી પાસે અહીંયા તમારા જે ચોપડા છે એમાંનો એક ચોપડો છે, તેની પર હું આ પેપર મૂકીને તમને માપ બતાવી દઉં છું કે મારો ચોપડો અહીંથી થોડોક નાનો છે સેજ જ, અને અહીંથી થોડોક સેજ નાનો છે બરાબર. એટલે મેં એના પાના કાઢી લીધા છે બરાબર. એઝ વેલ એઝ મારી પાસે બીજો ચોપડો છે, એ પણ એની પર હું મૂકું છું, તમને બતાવું છું. આ એકદમ માપોમાપ છે, મારે આ બાજુથી પણ કટ નહીં કરવું પડશે ને આ બાજુથી પણ નહીં કટ કરવું પડે. તો તમે એવો એક ચોપડો શોધી લેજો. દરેક વિદ્યાર્થીને એ ટાઈપનો એક ચોપડો શોધી લેવાનો રહેશે અને એમાંથી પેજીસનો ઉપયોગ કરવાનો. એની અંદર પણ તમે 6 થી 8ની દીકરીઓ 4 પાનાનો ઉપયોગ કરશે. મેં એમાંથી પેજ કટ કરી લીધા છે, વચ્ચે એમાંથી ફાડી લીધું છે. અને 6 થી 8ની દીકરીઓ 4 પેજ લઈ લેશે એની અંદર. એવી જ રીતે 3 થી 5ની દીકરીઓ 3 પેજ લેશે તો પણ ચાલશે, અને 4 લેશે તો પણ ચાલશે બરાબર. એ તમારા ભરાય એના પર ડિપેન્ડ છે. એટલે દરેક વિદ્યાર્થીને આ ટાઈપના પેજીસ પહેલાં લઈ લેવાના છે. અને એની ઉપર તમારે આ પેપર જે તમને આપવામાં આવ્યું છે તે તમારે એટેચ કરીને સ્ટેપલર મારી દેવાનું છે બરાબર. અને તમારે દરેકે એની પર 3 સ્ટેપલ કરવાની છે, 1, 2 અને 3 બરાબર. ખ્યાલ આવી ગયો? 3 સ્ટેપલ કમ્પ્લીટ કરવાની છે. આ મારું પેપર એટેચ થઈ ગયું. થોડુંક નાનું હશે તો ચાલશે, થોડુંક નાનું હશે તો ચાલશે. જોઈ શકો છો તમે સપ્લિમેન્ટરીમાં પાછળ બરાબર, પરંતુ મોટું ના હોવું જોઈએ. મારી પાસે બીજો એક સેમ્પલ છે બરાબર, આ પણ છે. એની અંદર પણ તમે જોઈ શકો છો. હું એને અહીંયા મૂકું છું અને એની પર ડાયરેક્ટ સ્ટેપલ 3 કરી દેવાનું છે. હજુ પણ મારી પાસે એક પેજ છે જે તમારા 7મા 8માના ચોપડામાં હોય જ છે બરાબર. તો હું એને આની પર એટેચ કરું છું. તમે જોઈ શકો છો કે મારું પેપર થોડુંક બહાર નીકળ્યું છે બરાબર. તો હું પહેલાં આને એટેચ કરી દઈશ. એને 3 ક્લિપ કરી દઈશ. 3 ક્લિપ કર્યા પછી તમે જોઈ શકો છો કે મારો થોડો ભાગ બહાર રહ્યો છે, તો એને હું ટ્રીમ કરી દઈશ, એને કટ કરી દઈશ. સીઝરની મદદથી અથવા સ્કેલ મૂકીને તમારે એને ટ્રીમ કરી દેવાનું છે, કાપી કાઢવાનું છે, કાઢી નાખવાનું છે બરાબર. અને સપ્લિમેન્ટરી એક સરખી કરી દેવાની છે. તમને ખ્યાલ આવી ગયો દરેક વિદ્યાર્થીનીને કે સપ્લિમેન્ટરી આપણે કેવી રીતે બનાવીશું. તમારે આ તકલીફ નહીં ભોગવવી હોય તો તમારે એવો ચોપડો પસંદ કરવાનો છે જેના પાના તમારા આ સપ્લિમેન્ટરીને આ પેપરને અનુરૂપ છે. આ પેપરને અનુરૂપ છે એટલે તમારે એકી સાથે સપ્લિમેન્ટરી ભેગી બનાવી દેવી હોય તો તમે બનાવી શકો છો. સૌ પ્રથમ તમારે આની 10 ઝેરોક્સ કઢાવી લેવાની છે. તો હવે પછીની એકમ કસોટી દરેક વિદ્યાર્થીની આ સપ્લિમેન્ટરીમાં આપશે. ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારું પેપર, કોઈ પણ નોટનું પેપર 2 બાજુથી બહાર નીકળવું જોઈએ નહીં. અને તમારે એની નીચે 3 કે 4 પાના લેવાના રહેશે. 4 પાના લેશો તો બેસ્ટ છે ઓકે. અને પછી સ્ટેપલ કરી દેવાનું છે આવી રીતે. 3 સ્ટેપલ જ કરવાનું છે, 1, 2, 3 ઓકે. તો હવે આપણી સપ્લિમેન્ટરી તૈયાર છે. હવે ખાસ ધ્યાન રાખવાનું છે આની ઉપરની માહિતી ભરવા માટે ઓકે. તો અહીં જે વિગતો આપી છે, નામ, ધોરણ, હાજરી નંબર, વિષય, મંથ, જે મહિનામાં તમે પરીક્ષા આપી રહ્યા છો તે, તારીખ, વાર, દરેક વિગત તમારે વ્યવસ્થિત ભરવાની છે બરાબર. 3 થી 5માં વાલીઓ ખાસ ધ્યાન આપે કે આ વિગત બરાબર ભરવામાં આવી છે કે નહીં બરાબર. 6 થી 8ની દીકરીઓએ આ વિગત જાતે જ ભરવાની છે. ખ્યાલ આવી ગયો? હવે ખાસ વસ્તુ, આ ટેબલને તમારે અડવાનું નથી, આમાં તમારે કોઈ વસ્તુ ભરવાની રહેતી નથી. આ ખાનું તમારે ખાલી આપવાનું નથી. પેરેન્ટ્સ જ્યારે સપ્લિમેન્ટરી સ્કૂલમાં જમા કરાવવા માટે જાઓ છો ત્યારે ખાસ ચેક કરો કે તમે અહીં સહી કરી છે કે નહીં. આ તમારા સુપરવિઝનમાં બાળક એક્ઝામ આપી રહ્યું છે, બાળક જાતે એક્ઝામ આપી રહ્યું છે, પ્રામાણિકતાથી આપી રહ્યું છે, એ તમે જોયું છે. માટે અહીં વાલીની સહી ફરજિયાત કરવાની રહેશે. એટલે સપ્લિમેન્ટરી તમે જ્યારે જમા કરાવવા આવો છો 1, 2 કે 4 જે વિષયની હોય તેમાં તમારી અહીં વાલીની સહી હોવી જરૂરી છે. એટલે વાલી 3 થી 5માં વાલી ખાસ ધ્યાન રાખે કે બાળકોની આ જે વિગત ભરવામાં આવી છે એ વ્યવસ્થિત, ચોક્કસ, સુવાચ્ય અક્ષરે છે તે ખાસ ધ્યાન રાખવામાં આવે. તેવી જ રીતે 6 થી 8ની દીકરીઓએ
તમારે જાતે ધ્યાન રાખવાનું છે કે મારી આ વિગત ખાલી ન રહેવી જોઈએ અને વાલીની સહી પણ તમારે કરાવવાની. ઓકે એવરીવન, બેસ્ટ ઓફ લક ફોર યોર એક્ઝામ. બાય.